વેલકમ ટુ શ્રી શ્રીપુર. આજે આપણે મિલ્કશેક બનાવીશું. ઉનાળાની ગરમીમાં પી શકાય તેવા ઠંડા ઠંડા મિલ્કશેક બનાવીશું. મિલ્કશેક આપણે 3 અલગ અલગ ફ્લેવરના બનાવીશું. તો તેના માટે 1 કપ કેરીના ટુકડા લીધેલા છે, અડધો કપ ઠંડુ દૂધ, 1 સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ, 1 ટેબલસ્પૂન ખાંડ અને જરૂર પ્રમાણે ડ્રાયફ્રૂટ્સ. એક મિક્સર જાર લઈશું, તેમાં કેરીના પીસીસ નાખીશું, ખાંડ નાખીશું, વેનીલા આઈસ્ક્રીમ નાખીશું, ઠંડુ દૂધ નાખીશું. હવે તેને આપણે ક્રશ કરી લઈએ. હવે મેંગો મિલ્કશેક તૈયાર છે. તેને આપણે ગ્લાસમાં લઈશું. ઉપર ડ્રાયફ્રૂટ મૂકીશું. ડ્રાયફ્રૂટમાં અત્યારે પિસ્તા અને બદામ લીધેલી છે. આ 3 મિનિટમાં જ મિલ્કશેક બનીને તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે આપણો મેંગો મિલ્કશેક. હવે આપણે ખજૂર મિલ્કશેક બનાવીશું. તો તેના માટે 8 થી 10 નંગ ખજૂર લીધેલી છે. તેના બી નીકાળી ટુકડા કરી લીધેલા છે. 1 કપ દૂધ, ચપટી તજનો પાવડર. હવે એક જાર લઈ તેમાં આપણે ખજૂર નાખીશું, દૂધ નાખીશું અને સાથે તજનો પાવડર પણ નાખીશું. હવે તેને એકદમ સ્મૂથ પીસીને તૈયાર કરી લઈએ. હવે આપણું ખજૂર મિલ્કશેક પણ પીસાઈને તૈયાર થઈ ગયું છે. તેને પણ એક ગ્લાસમાં લઈશું. ઉપર થોડા ખજૂરના પીસીસથી ગાર્નિશિંગ કરી દઈએ. તો આપણો ખજૂરનો મિલ્કશેક હેલ્ધી અને ટેસ્ટી પણ તૈયાર જ છે. હવે આપણે ઓરિયો મિલ્કશેક બનાવીશું. તો તેના માટે ઓરિયો બિસ્કિટ લીધેલા છે 4 નંગ, 1 કપ દૂધ, 1 સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ. ફરી આપણે મિક્સર જાર લઈ તેમાં બિસ્કિટને આ રીતે થોડા ટુકડા કરી નાખીશું. આઈસ્ક્રીમ નાખીશું, દૂધ નાખીશું. તેને પીસીને તૈયાર કરી લઈએ. હવે આપણો ઓરિયો મિલ્કશેક પીસાઈને તૈયાર થઈ ગયું છે. તેને પણ ગ્લાસમાં લઈશું. ઉપર ઓરિયો બિસ્કિટના ટુકડાથી ગાર્નિશ કરી દઈએ. તો ઉનાળામાં પી શકાય એવા 3 ફ્લેવરના મિલ્કશેક તૈયાર છે. અને આ મિલ્કશેક બનાવવામાં બિલકુલ ટાઈમ નથી લાગતો, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ મિલ્કશેક જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.